કોઈ પણ તહેવારની ઉજવણીમાં જો ભગવાનના આશીર્વાદ મળે તો તહેવારની ઉજવણીમાં અનોખી રંગત આવી જાય છે. તેના જ કારણે ભક્તોનું માનવ મહેરામણ અનેક યાત્રાધામોમાં જતું હોય છે. દ્વારકાના જગત મંદિરમાં ફાગણી પૂનમે ફૂલ છોડના દર્શન કરવા ભક્તોનું ગોળાપુર ઉમટ્યું હતું. યાત્રાધામ દ્વારકાના ઠાકોરના દર્શન કરવા માટે ફાગણી પૂનમના દિવસે ગુજરાતના ખૂણે ખૂણેથી ભક્તો આવી ફૂલ છોડ મહોત્સવમાં ભાગ લેતા હોય છે. આ વર્ષે પણ રાજ્યમાંથી લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું છે. જય દ્વારકાધીશના નાદ સાથે ભક્તો પગપાળા સંઘમાં પણ આવતા હોય છે. આ પ્રસંગે દ્વારકાની ગલીઓ અને મંદિરના પ્રાંગણમાં ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. મંદિરમાં ઠાકોરના દર્શન સાથે અદ્ભુત કુદરતી નજારો એ પણ પ્રસંગને વધુ આહલાદક બનાવે છે, જે ભક્તો માટે એક યાદગાર ક્ષણ બનીને રહી જાય છે. અને મંદિરમાં ઉજવાતી અનોખી હોળી પણ ભક્તો માટે અનેરો પ્રસાદ જ માનવામાં આવે છે. તે સાથે ભક્તો પણ ગોમતી ઘાટમાં સ્નાન કરીને પવિત્રતાનો અહેસાસ કરે છે. દ્વારકા જઈ રહી છું શ્રી કૃષ્ણ ભગવાન સાથે હોળી રમવા માટે. રસ્તામાં અમે જોયું કે અમે બે દિવસથી જે જોઈ રહ્યા છીએ કે બડોદાથી રાજસ્થાનથી ખબર નહીં ક્યાં ક્યાંથી ભગવાન સાથે રમવા માટે હોળી રમવા માટે આટલી બધા ઉત્સુકતા ધરાવે છે. સાથે સાથે ભગવાનનો જેટલું આભાર માની એ તો ઓછું નહીં થઈ શકે. કોઈ દી એમનું કોઈ સાથે કમ્પેરિઝન નહીં થઈ શકે, કારણ કે એ અમારા જગતપિતા પાલક છે. પણ સાથે સાથે જે અમને સેવા આપી રહ્યા છે, સેવાધારીઓ કેમ્પના સુવા માટે ખાવા માટે મેડિકલ સેવા, એનું પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કારણ કે એ લોકો જે સેવા કરી રહ્યા છે એટલે એમ સમજો કે એમને પણ પુણ્ય બધું ભગવાન દઈ દેશે. એટલે હું બધાનો શુક્રગુજાર છું, આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ. 3 લાખથી પણ વધુ ભાવિ ભક્તોના જમાવડાને કારણે દ્વારકામાં સ્થાનિક રોજગારી પણ સારા પ્રમાણમાં મળી રહી હતી, જેનો લાભ નાના વેપારીઓથી લઈને મોટા વેપારીઓને થયો હતો. દર્શનાર્થીઓને ભગવાનના દર્શન કરવામાં કોઈ પ્રકારની અસુવિધા ના થાય તે માટે જિલ્લા પોલીસ વહીવટી તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પોલીસનો મોટો કાફલો હાજર રહી લોકોની સુરક્ષામાં વધારો કરી રહ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને વ્યવસ્થા જળવાઈ રહે. જગત મંદિરમાં જ્યારે પૂર્ણિમાનું ખાસું મહત્વ હોય ત્યારે આજરોજ ફાગણ સુદ પૂર્ણિમા એટલે કે હોળી પર્વનું પણ ખાસ મહત્વ છે. આજરોજ તમામ ભક્તો શ્રી દ્વારકાધીશજીના દર્શન કરશે. સવારે 6 કલાકે ભગવાનની મંગળા આરતી થશે. મંગળા આરતી બાદ ભગવાનના મંદિર 1 વાગ્યા સુધી તમામ ભક્તો દર્શન કરી શકશે. આ દિવસે લગભગ 3-4 લાખ ભગવાનના ભક્તો પદપાળા યાત્રાથી આવી આ તમામ ભક્તો શ્રી દ્વારકાધીશના દર્શનનો લાભ લેશે. હોળી પર્વ પર તમામ ભક્તોને શ્રી દ્વારકાધીશજી મંદિર તરફથી શુભકામના પાઠવું છું. જય દ્વારકાધીશ. કુદરતી દ્રશ્યોથી ભરપૂર અને સુરક્ષાના બધા જ સીમાંકનોને પાર કરવા વાળી હોળી ઉપસ્થિત દરેક ભક્તજન માટે એક આહલાદક અને રોમાંચિત અનુભવ બની રહ્યો છે, જે જીવનભર યાદગાર રહેશે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય સાથે CN24 ન્યૂઝ દ્વારકા.